આજે નાગપંચમીનો પવિત્ર તહેવાર છે ત્યારે નાગદેવતાના દર્શન કરવા માટે સવારથી જ ભક્તોની ભીડ મંદિરોમાં જામી છે. હર કોઈ નાગદેવતાના દર્શન કરી પૂજા અર્ચના કરવા આતુર છે. ત્યારે બનાસકાંઠાના પાલનપુરમાં આવેલા નાગણીજી માતાના મંદિરમાં આજે સવારથી જ ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. આ મંદિરની વિશેષતા એ છે કે આ મંદિર વર્ષમાં ફક્ત બે વાર જ ખોલવામાં આવે છે, જેના કારણે આજે નાગપંચમીના દિવસે અહીં ભારે ભીડ જોવા મળે છે. બનાસકાંઠાના મુખ્યાલય પાલનપુર શહેરના રાજગઢી વિસ્તારમાં આવેલું આ છે નાગણીજી માતાનું મંદિર. અને આ મંદિર વર્ષમાં ફક્ત બે વાર જ ખુલે છે, એક શ્રાવણ વદ પાંચમ અને નવરાત્રિના આસો સુદ આઠમના દિવસે ખુલે છે. આ મંદિરની વાત કરીએ તો પાલનપુરના નવાબ સાહેબને સપનામાં નાગેશ્વરી માતા આવેલા અને નવાબ સાહેબે માતાજી પાસે પુત્ર પ્રાપ્તિનું વરદાન માગેલું. ત્યારબાદ નવાબ સાહેબના ત્યાં પુત્રનો જન્મ થતા નવાબ સાહેબે 1628ની સાલમાં તેમના મહેલના રાણીવાસના એક ઓરડામાં નાગણીજી માતાની મૂર્તિની સ્થાપના કરેલ. ત્યારથી લઈને આજ દિન સુધી અહીં નાગપાંચમના દિવસે હવન યજ્ઞ થાય છે અને નવરાત્રિમાં મહાપૂજા થાય છે. તેના લાભ મોટા પ્રમાણમાં ભાવિ ભક્તો લે છે. વર્ષમાં બે વાર આ મંદિર ખુલતું હોવાથી લોકો આતુરતાથી નાગપાંચમનો ઇંતજાર કરે છે. લોકોનું કહેવું છે કે આ મંદિર ખૂબ જ ચમત્કારિક છે અને અહીં આવવાથી લોકોની મનોકામના પૂર્ણ થાય છે. લોકોની ભારે આસ્થા આ મંદિર સાથે જોડાયેલી છે. જો કે કોરોનાની મહામારીના કારણે આ મંદિર દ્વારા સેનિટાઇઝ કરીને જ લોકોને મંદિરના અંદર પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. 1628માં માનભાઈના લગ્ન પાલનપુરના નવાબ સાથે થયા હતા. તેમને પૂજાના દહેજામાં જે પૂજાની પેટી આપવામાં આવી હતી એ પેટી અહીંયા આગળથી પરત ના મોકલાવવા, પરત મોકલતા અશુભ ન થાય એ માટે આ પૂજાની પેટીનો અહીંયા આગળ ખોલવામાં આવી હતી અને એમાં જે શ્રીફળ યંત્ર અને પાદુકા હતી એની અહીં આગળ પૂજા થાય છે. 1628માં સિદ્ધપુરથી બ્રાહ્મણોને બોલાવવામાં આવ્યા હતા. વિધિ વિધાન સાથે એ પૂજા અહીં આગળ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી અને ત્યારથી એ પૂજા સેવા વર્ષ પરંપરાગત અમે આજે કરી રહ્યા છીએ. આજે અમે હું નવમી પેઢીએ આ પૂજા કરી રહ્યો છું. કોરોનાની મહામારીને કારણે શું વ્યવસ્થા કરવામાં, સોશિયલ ડિસ્ટન્સ સાથે સરકારના સંપૂર્ણ નીતિ નિયમોનું પાલન કર્યું છે. બહાર સેનિટાઇઝ બે મશીન મૂકેલા છે, બોક્સ બનાવ્યા છે, બોક્સ દ્વારા દર્શન કરવા પબ્લિક અંદર આવી રહી છે. ભક્તોની સંખ્યા બહુ જ ઓછી છે કોરોનાના બીકના કારણે. ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. ભક્તોની મનોકામના આ પાંચમના દિવસે સંતાન પ્રાપ્તિ માટે ફૂલેરનો પ્રસાદ લોકો લઈ જતા હોય છે અને એના જે ઈચ્છુક હોય એ લોકો આજે સવિશેષ આવી રહ્યા છે. આ ચમત્કારી મંદિરમાં બિરાજેલા નાગણીજી માતા ઉપર લોકોની ભારે શ્રદ્ધા છે. અહીં માતાજીના દર્શન કરવા માટે દૂર દૂરથી ભક્તો આવે છે અને નાગણીજી માતાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. નાગણીજી માતાનું મંદિર વર્ષમાં બે દિવસ ખુલે છે, એક આસો વદ પાંચમ અને બીજું નવરાત્રિની આઠમ. આ મંદિરમાં રાત્રિના સમયે નવરાત્રિના દિવસે 8 વાગે રાત્રિ સમયે યજ્ઞનો પ્રારંભ થાય છે. મધ્યરાત્રિ 1 વાગ્યામાં રાત્રે પૂર્ણાહુતિ થાય છે અને આ મંદિરમાં લોકો મોટી સંખ્યામાં લાભ લે છે. અત્યારે આજે નાગપંચમના દિવસે મંદિરનો સમય સવારે 8 થી 1 રાખ્યો છે અને મંદિરનો માં સેનિટાઇઝ તેમજ ડિસ્ટન્સ જાળવણી સાથે દર્શનાર્થીની સંખ્યા થોડી ઓછી છે, પરંતુ દર્શનમાં લોકો સહકાર આપે છે અને એનો શાંતિપૂર્ણ પૂજાપાઠ થાય છે. હું મોટી વર્ષોથી રહું છું નથી, પ્રાચીન મંદિર નાગણીજીના માતાના મંદિરમાં વર્ષમાં બે વાર અમે શ્રદ્ધાથી ખુલતા દર્શન કરવા આવીએ છીએ. માતાજીનું સાચ ઘણું સારું છે, ઘણું સ્વસ્થ છે અને કોરોના મહામારીની અંદર ડિસ્ટન્સ જાળવી અને સારી વ્યવસ્થા કરેલ છે અને અમે શાંતિથી દર્શન કરેલ છે. અમે વર્ષમાં બે વાર દર્શન કરવા આવીએ છીએ ને આ નાગણીજી માતાનું મંદિર વર્ષમાં બે વાર ખુલે છે અને હર કોઈ ભક્તો એમના દર્શન કરે છે, એની હર કોઈ મનોકામના પૂરી થાય છે. ખૂબ ખૂબ આ પ્રાચીન મંદિરમાં બિરાજેલા નાગણીજી માતાની અવલોકિત મૂર્તિ ભક્તોને ભાવ વિભોર કરે છે. લોકો અહીં આવીને નાગમાતાની પૂજાપાઠ અને અર્ચના કરી મનોકામના પૂર્ણ કરે છે. આજે નાગપંચમી હોવાથી ઠેર ઠેર નાગદેવતાની પૂજા થાય છે, ત્યારે પાલનપુરમાં ચમત્કારી મંદિરમાં બિરાજેલા નાગમાતાના દર્શન માત્રથી દુઃખો દૂર થઈ જાય છે. પાલનપુરથી વિનોદ સુંદેસા.